હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ શરદી ઉધરસમાં રાહત આપે એવી આદુની કેન્ડી। આ કેન્ડી બનાવવી એકદમ સહેલી છે અને જો બાળકો આદુ ન ખાતા હોય તો તમે આ રીતે આદુની કેન્ડી બનાવીને બાળકોને ખવડાવી શકો। શરદી ઉધરસમાં રાહત માટે આ કેન્ડી ખૂબ જ ફાયદાકારક છે। તો ચાલો શરદી ઉધરસ માટે જરૂરી એવી આદુની કેન્ડી બનાવવાનું શરૂ કરીએ। આદુની કેન્ડી બનાવવા માટે મેં અહીંયા 150 ગ્રામ આદુ લીધું છે। તો આપણે સૌથી પહેલા આદુના ટુકડા કરી લઈશું। આ રીતના નાના નાના ટુકડા કરીશું। આદુના ટુકડા કરી લીધા છે। હવે મિક્સર જારની અંદર એડ કરીશું અને પેસ્ટ બનાવી લઈશું। હવે આદુની પેસ્ટ બનાવી લઈશું। પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે। હવે એક પેનની અંદર એડ કરીશું। આદુની પેસ્ટને એક પેનની અંદર એડ કરીશું। હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આદુની પેસ્ટને આ રીતે સાંતળી લઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। પાંચ મિનિટ જેવું થઈ ગયું છે। હવે આની અંદર ગોળ એડ કરીશું। તો મેં અહીંયા 150 ગ્રામ આદુની સામે 400 ગ્રામ ગોળ લીધો છે, એ એડ કરીશું। અહીંયા આપણે દેશી ગોળ લેવાનો છે। હવે આદુની પેસ્ટ અને ગોળને મિક્સ કરી લઈશું। ગોળ ધીમે ધીમે પીગળતો જાય છે। ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને આ રીતે હલાવતા રહીશું। આદુની પેસ્ટ અને ગોળ ઉકળી ગયા છે, તો આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી હલાવશું। આપણે જે રીતે ચીક્કી બનાવીએ અને ગોળની પાઈ લઈએ છીએ એ રીતની આપણે લેવાની છે। તો આ રીતે હલાવતા રહીશું। મિક્સરનો એકદમ સરસ કલર આવી ગયો છે અને આ રીતનું થીક પણ થઈ ગયું છે થોડું। હવે આની અંદર અડધી ચમચી જેટલું સિંધવ મીઠું એડ કરીશું। અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર, અડધી ચમચી મરી પાવડર અને 1 ચમચી હળદર એડ કરીશું। હવે બધું મિક્સ કરી લઈશું। બધું મિક્સ કરીને 5 મિનિટ જ આપણે આ રીતે હલાવતા રહીશું। એકદમ સરસ થીક થઈ ગયું છે। હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતની થિકનેસ પણ થઈ ગઈ છે। તો ગેસની ફ્લેમ બંધ કરીને કેન્ડી બનાવી લઈશું। હવે મેં આ બટર પેપર પાથરેલું છે, એના પર થોડું ઘી લગાવી દઈશું। હવે આપણે આ મિક્સરને કેન્ડી બનાવવા માટે સેટ કરી લઈશું। તો તેના પર બટર પેપર ઉપર આપણે આ રીતે શેપ આપી દઈશું। જે રીતની નાની મોટી કેન્ડી રાખવી હોય એ રીતે તમે બનાવી શકો। કેન્ડીને આ રીતનો શેપ આપી દીધો છે। હવે કડક થાય ત્યાં સુધી આપણે ઠરવા દઈશું। કેન્ડી ઠરીને કડક થઈ ગઈ છે।
ઉપરથી દળેલી ખાંડ છાંટી દઈશું આ રીતે થોડી થોડી. તો એકદમ સરસ આપણી આદુ કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. વધારે નથી છાંટવાની, આ રીતે થોડી થોડી. એકદમ સરસ આદુ કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે આ રીતને એકદમ સરસ.